નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ નંબર 1 સંખ્યા પદ્ધતિ. તો આજે આપણે શરૂઆત કરીએ, થોડીક સંખ્યાઓ વિશે જાણવાનો પ્રયત્ન કરીએ. તો આપણે જોઈએ તો ટોટલ 4 પ્રકારની સંખ્યાઓ આવે છે. ટોટલ કેટલા પ્રકારની સંખ્યાઓ આવે છે? તો કે 4 પ્રકારની. એમાં પહેલી પ્રાકૃતિક સંખ્યા, બીજી પૂર્ણ સંખ્યા, ત્રીજી પૂર્ણાંક સંખ્યા અને ચોથી સમય સંખ્યા. તો આપણે જોઈએ કે જે આ પ્રાકૃતિક સંખ્યા છે, સંખ્યા પદ્ધતિ, એમાં જે પ્રાકૃતિક સંખ્યા છે, બરાબર, તો પ્રાકૃતિક સંખ્યાઓમાં કઈ સંખ્યાઓનો સમાવેશ થાય? તો કે 1 2 3 4 ડોટ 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 એટલે કે અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થઈ શકે. બરાબર, આ સંખ્યાઓને કઈ સંખ્યા તરીકે ઓળખીશું આપણે? પ્રાકૃતિક સંખ્યા તરીકે, જેમાં 1 2 3 4 અનંત સુધી, જેને n વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યાઓમાં શેનો સમાવેશ થાય? તો કે 0 થી 1 2 3 4 ડોટ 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 એટલે કે અનંત સુધીની સંખ્યાઓ, જેને W સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ પૂર્ણાંક સંખ્યાઓ, જેમાં 0 પછી ઘન પૂર્ણાંક અનંત સુધી અને ઋણ પૂર્ણાંક અનંત સુધી, આ બધી સંખ્યાઓનો સમાવેશ પૂર્ણાંક સંખ્યાઓમાં થાય, જેને Z સંખ્યા વડે Z સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો કે સમય સંખ્યાઓ. બરાબર, સમય સંખ્યાઓની વ્યાખ્યા તમને અહીંયા આપેલી છે કે સમય સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાને પીના છેદમાં Q સ્વરૂપમાં લખી શકાય તેવી સંખ્યાઓને સમય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. કેવા સ્વરૂપે? તો કે પીના છેદમાં Q સ્વરૂપમાં. ઉદાહરણ તરીકે 1/2, 5/3, -8/5 આવી કોઈ પણ જે સંખ્યાઓ હોય જે પીના છેદમાં Q એટલે કે અંશ અને છેદ સ્વરૂપમાં હોય, તો તેવી સંખ્યાઓને આપણે સમય સંખ્યા તરીકે દર્શાવી શકીએ. બરાબર, તો સંખ્યા ટોટલ કેટલા પ્રકારની? તો કે 4 પ્રકારની: પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા. ફરીથી એકવાર, પ્રાકૃતિક સંખ્યામાં 1 થી અનંત સુધી, પૂર્ણ સંખ્યામાં 0 થી અનંત સુધી અને પૂર્ણાંક સંખ્યામાં ઘન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્ય બધા જ અનંત સુધી, અને સમય સંખ્યા કે જેને પીના છેદમાં Q સ્વરૂપમાં દર્શાવી શકાય તેવી સંખ્યાને સમય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. હવે ચોપડીમાં આપણને 3 ખરા ખોટા આપેલા છે, તે 3 ખરા ખોટા આપણે જોઈએ. એમાં પહેલું કીધું છે કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. તો પહેલાં આપણે પૂર્ણ સંખ્યા એવી જઈએ. પૂર્ણ સંખ્યા એટલે કે 0 થી 1 2 3 4 અને પ્રાકૃતિક સંખ્યા એટલે કે 1 2 3 4. તો આપણને એવું પૂછ્યું છે કે આ જે બધી જ પૂર્ણ સંખ્યા છે એ બધી જ પ્રાકૃતિક સંખ્યા છે. તો બોલો છે સાચું કે ખોટું? તો કે આ વિધાન કેવું આવશે? ખોટું. કઈ રીતે? તો કે આપણને એવું પૂછવામાં આવ્યું છે કે બધી જ જે પૂર્ણ સંખ્યા છે એ પ્રાકૃતિક સંખ્યા છે, પણ આપણને ખ્યાલ છે ક્યાં સુધી? પૂર્ણ સંખ્યામાં 0 આવે, પૂર્ણ સંખ્યામાં 0 આવે છે, જ્યારે પ્રાકૃતિક સંખ્યામાં 0 આવતો નથી. બરાબર, એટલા માટે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા નથી. તેથી આપણું જે પહેલું વિધાન છે, આ પહેલું વિધાન આપણું કેવું આવશે? તો કે ખોટું આવશે. ચાલો આગળ વધીએ. ખરા ખોટો નંબર બીજું, દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે. દરેક પૂર્ણાંક. તો આપણે પૂર્ણાંક સંખ્યા તરફ જઈએ. આ છે આપણી પૂર્ણાંક સંખ્યા, જેમાં -3, -2 એટલે કે ઋણ પૂર્ણાંક, ઘન પૂર્ણાંક અને 0 એટલે કે દરેક પૂર્ણાંક સંખ્યા. શું કીધું છે આપણને ખરા ખોટોમાં?
દરેક પૂર્ણાંક એ સમય છે, બરાબર. એટલે કે જે આ પૂર્ણાંક સંખ્યા છે એ સમય સંખ્યા છે એવું આપણને પૂછ્યું છે. હવે આમાંથી કોઈ એક ઉદાહરણ આપણે ધારો કે લઈએ, ફોર એક્ઝામ્પલ તરીકે 1, બરાબર. તો આપણે આ 1 લીધો તો 1/છેદમાં કાંઈ ન હોય તો એ પ્રમાણે ગણિતના નિયમ મુજબ 1/છેદમાં કાંઈ ન હોય તો 1. તેથી આને P/Q સ્વરૂપમાં લખી શકાય. એટલા માટે જેટલી પણ જે આ પૂર્ણાંક સંખ્યાઓ છે, બરાબર, આ પૂર્ણાંક સંખ્યાઓને આપણે P/Q સ્વરૂપમાં લખી શકીએ. એટલા માટે આપણું જે આ વિધાન છે કે દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે, તો આ વિધાન કેવું આવશે? સાચું આવશે. આગળ વધીએ. ત્રીજું, દરેક સમય સંખ્યા પૂર્ણાંક છે એની કરતાં ઊંધું પૂછ્યું. પહેલાં આપણને શું પૂછ્યું હતું કે દરેક જે પૂર્ણાંક સંખ્યા છે એ સમય સંખ્યા છે. હવે આપણને એવું પૂછ્યું છે કે દરેક જે સમય સંખ્યા છે, આ સમય સંખ્યા એ શું પૂર્ણાંક સંખ્યા છે એવું આપણને પૂછ્યું છે. તો એને આપણે કંઈક આવી રીતે સમજાવશું કે ઉદાહરણ તરીકે આપણે લઈએ કે -8/5. તો શું -8/5 એ પૂર્ણાંક સંખ્યામાં આવે? તો કે ન આવે. તો એનો મતલબ એવો કે દરેક સમય સંખ્યા છે એ સમય સંખ્યા પૂર્ણાંક સંખ્યા નથી. એટલે આપણું આ જે વિધાન છે એ કેવું આવશે? ખોટું આવશે. બરાબર. તો આ થઈ ગઈ સંખ્યાઓ વિશેની માહિતી. આ દરેક સંખ્યા એ તમારે પાકી બુકમાં લખવાની છે અને ખરા ખોટા કારણો સાથે પાકી બુકમાં લખવાના છે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.